नमस्कार मित्रों, हूँ जयेश प्रजापति, गुरुकृपा एकेडमी यूट्यूब चैनल में आप सबनो हार्दिक स्वागत करूँ छूँ। मित्रों, आपणे धोरण 10 की अंदर जे टूंक समय पहला एटले के जुलाई मासनी अंदर पूरक परीक्षा लेवाई छे एनुं पेपर सोल्यूशन जोई रह्या छे। एनी अंदर आपणे संपूर्णपणे विभाग ए जोई चूक्या छीए अने विभाग बीनी आपणे शुरुआत करी दीधी छे। तो विभाग बीनी अंदर आजे आपणे 22 नंबरनो अने 23 नंबरनो क्वेश्चन जोवाना छीए। तो खास विडियो अंत सुधी जोजो, विडियो गमे तो लाइक अवश्यथी करजो, बीजा मित्रोने पण शेर करजो, चेनल पर जो नवा होय तो चेनलने सब्सक्राइब करी बाजू बेल आइकन दबावानुं भूलता नहीं। बीजी एक बात मित्रों, कि तमे जो नवा ज होय, आ साल परीक्षा आपवाना होय, रेग्युलर विद्यार्थी होय, तो आपणे बधाए बधा चेप्टर जेटला पण तमारा 13 चेप्टर छे ए संपूर्णना आपणे विडियो बनाईने मूकेला छे। तमामे तमाम चेप्टरना स्वाध्यायना एक्जाम्पल होय, उदाहरण होय, बराबर छे, बीजा मोस्ट आईएमपी होय अथवा आगळना जे अत्यार सुधी जहाँ पेपर लई चूक्यू छे बोर्ड अथवा तो असाइनमेंटना जे पेपर सोल्यूशन छे एना पण आपणे विडियो मूकेला छे तथा विभाग वाइज पण आपणे विडियो मूकेला छे। तो बेसिक मेथ्स माटे मित्रों तमे एकदम योग्य चेनल पर आवीने उभा छो, तो हाल ज तमाम प्लेलिस्ट जुओ, तमने गमे तो विडियो खास करीने जोवानो राखो, जेथी तमारी तैयारी सारामां सारी थई जशे। तो मित्रों चालो आपणे शुरुआत करीए 22 नंबरना एक्जाम्पलनी। थांभलाना पायानी 15 मीटर दूर रहेला जमीन परना एक बिंदुथी थांभलाना टोचना उच्छेद कोणनुं माप 30 डिग्री छे, तो थांभलानी ऊंचाई शोधो। तो मित्रों आ जे क्वेश्चन छे त्रिकोणमितिना उपयोगो जे चेप्टर छे एनुं छे। तो मित्रों आपणे मानी लो कि आ एक थांभलो छे, बीसी जे छे ए थांभलो छे, बराबर, बीसी एटले थांभलानी ऊंचाई। हवे आ थांभलो छे एना पायाथी केटला मीटर दूर, आ 15 मीटर दूर आ एक बिंदु छे ए, बराबर, अने त्यांथी थांभलानी जे टोच छे एनो जे उच्छेद कोण छे केटला डिग्री छे, 30 डिग्री छे। तो आपणने एवुं कीधुं छे कि थांभलानी ऊंचाई शोधो, तो अहींया मैं लख्युं कि भाई ए बी केटलुं आपेलुं छे आपणने 15 मीटर, बी सी छे थांभलानी ऊंचाई अने ખૂણો એ આપેલો છે આપણે 30 ડિગ્રી। હવે મિત્રો આપણે બી સી શોધવું છે એટલે કે થાંભલાની ઊંચાઈ શોધવી છે, તો આપણે શું કરવું પડે, જે ખૂણાનું માપ આપણને આપેલું છે બરાબર એના સાથે ત્રિકોણમિતિય ગુણોત્તર આપણે લેવો પડે। તો અહીંયા આપણે સ્ટાર્ટિંગમાં લઈએ ટેન એ, ટેનનું સૂત્ર શું થાય મિત્રો, તો ટેનનું સૂત્ર થાય છે કે સામેની બાજુ ભાગ્યા પાછળની બાજુ। તો ખૂણા એની સામેની બાજુ કઈ છે, તો કે બી સી, અને ખૂણા એની આ પાસેની બાજુ કઈ છે, તો કે એ બી માટે। હવે ખૂણો એ, ખૂણો એ બરાબર કેટલા ડિગ્રી છે, 30 ડિગ્રી છે, ત્યાં 30 ડિગ્રી લખી દઈએ બરાબર। ચલો બીસી, બીસી તો આપણે શોધવાનું છે થાંભલાની ઊંચાઈ, તો એ બીસીનું બીસી જ લખીશું, અને એ બી, એ બી કેટલા છે 15 મીટર માટે। હવે મિત્રો આપણો જે ત્રિકોણમિતિય ગુણોત્તરના જે કોષ્ટક હોય છે એ તમને અહીંયા આવડવો ખાસ જરૂરી છે। જો તમે ત્રિકોણમિતિય ગુણોત્તરનો કોષ્ટક તમે ન જોયો હોય તો આજે ત્રિકોણમિતિના ઉપયોગો ચેપ્ટર છે, તો ત્રિકોણમિતિનો પરિચય જે આપણો જે ચેપ્ટર છે એની અંદર આ કોઠો કઈ રીતે બનાવવું એનો આપણે વિડીયો મૂકેલો છે બરાબર, તો ત્યાં જઈને તમે કોષ્ટક બનાવતા પણ શીખી શકો છો। તો ટેન 30ની જે વેલ્યુ છે મિત્રો એ છે, અહીંયા લખીશું આપણે 1/√3। ચલો અહીંયા બરાબર છે, તો બરાબરનું બરાબર, હવે બીસીની જગ્યાએ બીસી લખવાનું છે અહીંયા, અને નીચે છે 15, તો અહીંયા 15 ના 15। હવે આપણે શું કરીશું મિત્રો, તો હવે આપણે આ ક્રોસની અંદર શું કરવાનું, ગુણાકાર, તો આ 15 × 1 તો 15 થઈ જાય, 15 × 1 = 15 બરાબર, આ વર્ગમૂળમાં 3 × 20 એટલે વર્ગમૂળમાં 3 × 20। હવે આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે એટલે આ બાજુ આવશે શું થઈ જશે, ભાગાકાર થઈ જશે, એટલે 15/√3 = 20 માટે। હવે ચાલો આ 15ને આપણે ભાગ પાડીએ તો શું થઈ જશે મિત્રો, 5 × 3 = 15 બરાબર છે। પણ મિત્રો હજી આ 3ના પણ આપણે અવયવ પાડવા હોય તો 3ને કઈ રીતે લખાય, કે 3 × 3 = 3 નીચે 3 તો છે જ, બરાબર 20। ખ્યાલ આવ્યો, શું કર્યું મિત્રો આપણે, એ આપણે કેટલું આપેલું છે 15 મીટર આપેલું છે, અહીંયા 5 × √3 × √3 કોણું, તો કે 5 × 3 = 15 થાય, 3ના ભાગ પડ્યા 3 × √3 × √3, તો અહીંયા બંને 3 × 3 ઉડી જશે માટે બી સી બરાબર આપણો જવાબ આવી જશે 5√3 મીટર। એટલે મિત્રો આપણી થાંભલાની લંબાઈ કેટલી થશે, એટલે કે થાંભલાની ઊંચાઈ બરાબર 5√3 મીટર। તો તમે આવી રીતે એક્ઝામ્પલ લખશો તો પૂરેપૂરા તમને 2 ગુણ આરામથી મળી જશે। તો આનો એક વ્યવસ્થિત સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ
જોઈએ. 23માં નંબરનો ક્વેશ્ચન મિત્રો આપણે જોવો છે, શું કહે છે, બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યા 25 સેમી અને 24 સેમી છે, મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે તો તેની લંબાઈ શોધો. તો મિત્રો આ સમકેન્દ્રી આપણે બે વર્તુળ લીધા, બરાબર છે, એક આ મોટું વર્તુળ અને નાનું વર્તુળ, આ એનું કેન્દ્ર, કેન્દ્રનું નામ આપણે આપ્યું ઓ. હવે જે શું કહે છે મોટા વર્તુળની જીવા, તો આ જે મોટું વર્તુળ છે એની જીવા છે કઈ, એ બી, એ નાના વર્તુળને સ્પર્શે છે. હવે આપણે બે ત્રિજ્યાઓ આપી છે કે 25 સેમી અને 24 સેમી. તો મિત્રો જે મોટું વર્તુળ હશે, તો અહીંયાથી આપણે લઈએ કે આ જે મોટા વર્તુળનું કેન્દ્રથી લઈએ, તો આ જે થઈ એ શું થઈ, મોટા વર્તુળની ત્રિજ્યા થઈ, અને અહીંથી અહીં સુધીનું જે માપ થયું મિત્રો, આ જે માપ થશે એ તમારું થશે નાના વર્તુળની ત્રિજ્યા. કહેવાનો મતલબ કે આ કેટલા સેમી થયું, 25 સેમી, અને આ કેટલું થયું, 24 સેમી, બરાબર. હવે તમારે શું શોધવું પડે, તો અહીંયા મિડલમાં છે, અહીંયા કંઈક નામ આપી દઈએ આપણે, અહીંયા આપી દઈએ એમ. તો તમે એમ બીનું માપ મળી જાય, બરાબર છે, અને એમ બીના માપને તમે ડબલ કરી દો તો તમને સંપૂર્ણ એ બીનું માપ મળી જાય. એકદમ ઇઝી છે, બરાબર. તો કઈ રીતે ગણીશું આને આપણે, તો ડાયરેક્ટ જ આપણે અહીંયા લખી શકીએ કે આપણે અહીંયા લખીશું કે અહીં એમ બી, સોરી, એ બી બરાબર શું થશે, 2MB, બરાબર. આ એ બી છે એ કોણ ડબલ કરવાથી થાય છે, તો એમ બીને બે વખત ગુણી નાખીએ તો શું થઈ જાય, એ બી થઈ જાય. હવે મિત્રો આ એક્ઝામ્પલ માટે મેં તમને આવું સેમ એક્ઝામ્પલ પહેલાં એકવાર કરાવ્યો હતો, આવા એક્ઝામ્પલ માટે એકદમ ઇઝી સૂત્ર તમારે યાદ રાખી દેવાનું, એ લખી દેવાનું. જો અહીંયા કેટલાનો ખૂણો બનાવે છે, કાટખૂણો બનાવે 90° ખૂણો, તો લખી દેવાય ડાયરેક્ટ પાયથા ગોરસના પ્રમેય મુજબ, ડાયરેક્ટ જ આપણે લખીશું. આપણે શું શોધવું છે, એમ બી, તો એ લખી દઈએ એમ બીનો વર્ગ, બરાબર. અહીંયા એમ બીનો વર્ગ લખીશું, બરાબર. હવે એમ બીનો વર્ગ ન લખવો હોય અને ડાયરેક્ટ જ આપણે એમ બી લખવું હોય તો પણ આપણે કરી શકીએ. કઈ રીતે, અહીંયા વર્ગ ન લેવો હોય તો શું કરી દેવાનું, અહીંયા શું કરી દેવાનું, આપણે વર્ગમૂળ કરી દેવાનું, બરાબર. તો અહીંયા કર્ણ કયો છે, ઓબી, તો અહીંયા લખી દઈશું આપણે ઓબીનો વર્ગ ઓછા, અહીંયા શું છે, ઓએમ, એટલે કે ઓએમનો વર્ગ. એટલે કે મિત્રો આ જો આ બાજુ શોધવાની હોય તમારે, બરાબર, તો કર્ણમાંથી જે બાકીની બાજુ હોય એને બાદ કરી દેવાની, આ બાજુ શોધવાની હોય તો કર્ણમાંથી આ બાજુ બાદ કરી દેવાની. ખ્યાલ આવી જાય આટલું તો. ચાલો, માટે એમ બી બરાબર વર્ગમૂળમાં, હવે ઓબી કેટલો છે, 25, તો 25નો વર્ગ ઓછા ઓએમ કેટલું છે, 24, તો 24નો વર્ગ. માટે એમ બી બરાબર 25નો વર્ગ કેટલો થશે, 625, અને 24નો વર્ગ કેટલો થશે, 576. માટે એમ બી બરાબર, હવે 625માંથી તમારે 576 કાઢવા છે, 15માંથી 6 જશે તો કેટલા વધશે, 9, અને અહીંયા 1 વધશે, 11-7 જાય તો 4. તમે બાદબાકી કરશો તમને ખ્યાલ આવશે કે 49 વધે છે. હવે 49નું વર્ગમૂળ કેટલું થાય મિત્રો, તો તમને ખબર છે કે 7નો વર્ગ 49 અને 49નું વર્ગમૂળ 7, તો અહીંયા કેટલા સેમી જવાબ આવ્યો આપણો, એમ બી બરાબર 7 સેમી. હવે મિત્રો આપણે શોધવું શું છે, જીવાનું માપ શોધવું છે, બરાબર. એ બી એ લખીએ કે માટે એ બી બરાબર શું થાય છે, 2MB બરાબર, 2MB બરાબર કેટલા છે, 7, 7 × 2 = 14 સેમી, બરાબર. આ બેના તો 2MB બરાબર 7, 7 × 2 = 14 સેમી. અહીંયા આપણે પહેલાં એટલે લખી દીધું કે એબી બરાબર શું થશે, MBને બે વખત ગુણાકાર કરીએ એટલું થવાનું છે, તો 2×MB થઈ ગયું, 2×7 બરાબર 14 સેમી. તો અહીંયા લખી નાખીએ ડાયરેક્ટ આપણે, તો જીવાની લંબાઈ 14 સેમી છે. તો આવી રીતે તમે સંપૂર્ણપણે જુઓ મિત્રો, આ રીતે આકૃતિ દોરી વ્યવસ્થિત તમે એક્ઝામ્પલ ગણશો તો પૂરેપૂરા 2 ગુણ મળશે, બરાબર. તમે આકૃતિમાં આવી રીતે નામ નિર્દેશ દર્શાવી દીધા હશો અને ડાયરેક્ટ આવી રીતે એક્ઝામ્પલ ચાલુ કરી દેશો તો પણ તમને 2 ગુણ પૂરેપૂરા મળી જશે. પણ જ્યારે પણ આપણે આકૃતિ દોરીએ ત્યારે ધ્યાન રાખવાનું કે પેન્સિલનો ઉપયોગ કરીએ, ફૂટપટ્ટીનો ઉપયોગ કરીએ, વ્યવસ્થિત આકૃતિ દોરીએ, બરાબર છે, નામ નિર્દેશ વ્યવસ્થિત આપીએ, આ બધું આપણે ધ્યાન રાખવું પડે. તો આનો પણ એક વ્યવસ્થિત સ્ક્રીનશોટ તમે લઈ લો, બરાબર છે.
तो मित्रों विडियो जो तमने गम्यो होय तो लाइक अवश्य करो, बीजा मित्रों ने पण शेयर करो और कंईपण तमने सजेशन लागतुं होय कि सर आ प्रकारना विडियो बनावो अथवा तो तमे प्रेक्टिस वर्कना एक्जाम्पल करो, कोईपण तमारे मटीरियल सोल्व करवू होय, असाइनमेंट होय, बराबर छे, स्वाध्याय पोथी होय, कंईपण तमे कमेंट करशो, मने सजेशन्स आवुं लागशे तो 100% होय ने आपणे विचार करीश ने विडियो बनावीश। आपणे हमणा नवो एक शॉर्ट विडियो पण मूकवाना चालू कर्या छे, जे एक एक गुणना क्वेश्चन होय छे ए शॉर्टनी अंदर अपलोड करवानी शुरुआत कर्या छे, तो ए पण तमे जईने जोई शको छो। तो चालो मित्रों नवा विडियो साथे फरीथी मळीशुं, त्यां सुधी जय हिंद, जय भारत, जय गुजरात।